જે પ્રકારે આપણે જુદા જુદા હસ્ત સંચાલનો જોયા, જેનો આપણે એક સેટ કર્યો, હવે એક બીજો સેટ આપણે જોઈએ જેમાં વધારે ગોળાકાર હસ્ત સંચાલનનો ઉપયોગ કર્યો છે અને એની તાલીમની વિશે આપણે વાત કરીશું. તો પહેલું જે છે તે આ પ્રમાણે છે. એક, દો, તીન, ચાર, પાંચ, છે, સાત, આઠ. એક, દો, તીન, ચાર, પાંચ, છે, સાત, આઠ. તો આપણે જેમ જોયું એમ આપણે જ્યારે પણ હસ્ત સંચાલનની વાત કરીએ ત્યારે મૂળભૂત વાત આપણે એ કરીએ છીએ કે હાથના નિકાસ દ્વારા આપણે એક કાલ્પનિક રેખાઓ અવકાશમાં ઊભી કરીએ છીએ. જ્યારે આપણે હાથ આમ ખોલીએ ત્યારે દર્શકના મનમાં શું વાત આવે છે કે જાણે કે એક લાઈન બની. આપણે જો આ જ હસ્ત સંચાલનને આ પ્રકારે કરીએ તો દર્શકના મનમાં શું ખ્યાલ આવે કે જાણે કે એક વર્તુળ બન્યું અથવા તો એક ગોળાકાર રેખા ઊભી થઈ. તો હસ્ત સંચાલન દ્વારા આપણે જેમ તાલબદ્ધ કમ્પોઝિશન કરીએ છીએ, જેમ એમાં જુદી જુદી રચનાઓ અથવા જુદા જુદા ફ્રેઝીસ આવે છે, એ જ પ્રકારે તમે હાથ દ્વારા એમને જુદા જુદા કાલ્પનિક આભાસનો એક અનુભવ આપણે કરાવીએ છીએ. તો શરૂઆતમાં જે આપણે હસ્ત સંચાલન કર્યા એમાં વધારે સીધી રેખાઓનો ઉપયોગ આપણે જોયો. હવે જે આપણે હસ્ત સંચાલન કરીએ છીએ જેમાં ગોળાકાર સંચાલનની વાત કરીએ છીએ, તો પહેલું જે જોયું તે પ્રમાણે આ શરીરની આગળ એક અર્ધવર્તુળ બનાવવાની વાત છે. અગેન, ફરીવાર રિસ્ટ આપણું કેપ્ટન બને છે. એક, દો, તીન, ચાર. જેમ હાથનો ગોળાકાર થાય છે એમ બહુ સૂક્ષ્મ રીતે તમારા મોઢાથી પણ તમે જાણે કે એક નાનકડું વર્તુળ બનાવો છો. એ કઈ રીતે બને? જ્યારે તમે તમારા હાથને નાક દ્વારા, નાક જે છે એના દ્વારા તમે ફોલો કરો. એક, દો, તીન, ચાર. હવે બીજી મૂવમેન્ટ જે છે એમાં ફરીવાર રિસ્ટને આગળ કરીને પાંચ, છે, સાત, આઠ. તો આખી મૂવમેન્ટ કેવી બનશે? એક, દો, તીન, ચાર, પાંચ, છે, સાત, આઠ. એ જ પ્રમાણે ડાબા હાથથી એક, દો, તીન, ચાર, પાંચ, છે, સાત, આઠ. તો બંને મૂવમેન્ટ ફરી એકવાર જોઈએ. વન એન્ડ ટુ એન્ડ એક, દો, તીન, ચાર, પાંચ, છે, સાત, આઠ. એક, દો, તીન, ચાર, પાંચ, છે, સાત, આઠ. હવે બીજી મૂવમેન્ટ છે તે આ પ્રમાણે છે. વન એન્ડ ટુ એન્ડ એક, દો, તીન, ચાર, પાંચ, છે, સાત, આઠ. એક, દો, તીન, ચાર, પાંચ, છે, સાત, આઠ. આપણે જોયું તેમ આ જે બીજી પ્રકારની મૂવમેન્ટ હતી એમાં અર્ધવર્તુળ તો થાય છે પણ શરીરને સાથે લઈને થાય છે. એટલે પહેલા મૂવમેન્ટમાં કર્યું આપણે તે આગળ અર્ધવર્તુળ કર્યું, હવે એનાથી ઊંધી બાજુ આપણે કરીએ છીએ. કરો. વન એન્ડ ટુ એન્ડ એક, દો, તીન, ચાર.
હવે જ્યારે તમે હાથ પાછળ લઈ જાઓ છો ત્યારે જાણે તમે હાથથી શરીરને એવું સૂચના આપો છો કે મને જવાનો રસ્તો કરી આપો. અને ફરીવાર એ વસ્તુનો તો ખ્યાલ રાખવાનો જ છે કે આપણે રિસ્થી હાથ શરૂ કરી છે. એક, દો, તીન, ચાર. હવે એનું ઊંધું, પાંચ, છ, સાત, આઠ. હવે એ જ વસ્તુ ડાબી બાજુથી એક હાથ આપણે અંદર લઈ જઈએ છીએ. એક, હવે રિસ્થી, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ. આ મૂવમેન્ટ કરતી વખતે એક વસ્તુનો ખ્યાલ એ રાખવાનો કે જ્યારે હાથ પાછળ જાય ડાબ એલ્બો જે છે એ પડી નહીં જવો જોઈએ, આમ કરીને પડી નહીં જવો જોઈએ. એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ. બેઝિકલી ડાન્સ ઇઝ ઓલ અબાઉટ હેવિંગ કોઓર્ડિનેશન બિટવીન ડિફરન્ટ પાર્ટ્સ ઓફ યોર બોડી. તમારા શરીરના જે જુદા જુદા અંગ છે, તમારા શરીરના જુદા જુદા જે સ્નાયુઓ છે, મસલ્સ, અને તમારા શરીરના જુદા જુદા જે જોઈન્ટ્સ છે, સાંધાઓ આપણે જેને કહીએ, હા, હાથના જોઈએ તો રિસ્ટનો, એલ્બોનો, શોલ્ડરનો, પગનો જોઈએ તો થાઈનો, ઘૂંટણનો, એન્કલનો, અહીંયાનો, આ ગરદનનો, આ જે જુદા જુદા સાંધાઓ છે એને એક સમગ્રતામાં એને જોવાનું છે, એને એક હોલસમનેસમાં જોવાનું છે. એટલે કોઈ પણ વસ્તુને તમે અનાદર ન કરી શકો કે હું રિસ્થી મારે આ વાતને લઈ જવાનું છે, એનો અર્થ એવો નથી કે તમે એલ્બોનો અનાદર કરો કે એના તરફ ધ્યાન ન આપો કે શોલ્ડરનો આમાં શું ઉપયોગ થશે એના વિશે વિચાર ન કરો. એટલે એક ટોટલ ઇન્ટિગ્રેશન ઓફ ધ બોડી, એટલે કે આખું આખી શરીરના અંગો, ઉપાંગો, સાંધાઓ, સ્નાયુઓ, દરેક વસ્તુઓનું એક આખું એક સમગ્ર માળખું જે આપણને મળ્યું છે એ દરેકનો ઉપયોગ ક્યાં કઈ રીતે છે એની એક પ્રકારની સમજણ કેળવવાની આપણે જરૂર છે. તો આ જે મૂવમેન્ટ જે છે હવે એને તત્કાર સાથે આપણે કરીએ. ના, ધીન, ધીન, ના, ના, ધીન, ધીન, ના, ના, ધીન, ધીન, ના. ચલો, દો, તીન, ચાર,